પૈસા છે પણ ચોદી ના છે. પૈસા તો ઉડાડ્યા જ છે ભાઈ, પણ અમારા દિલમાં ચોદી ના ઉડાડ્યા છે, એમને નહીં ઉડાડ્યા. 50 રૂપિયા છોકરું માગે, 50 રૂપિયા તોય હાલતા નથી. 10 રૂપિયાની ચોકલેટે છોકરાને ખવડાવતો પબ્લિક વિચારે છે. 500 ની નોટો, 500 ની ભાઈ, ઓછું ભણેલો છું એટલે. અને ઉપર ચોદી નો વરખ ચડાવ્યો છે દેવજી. હા, લઉં છું જ પૈસા, સૌથી વધારે ફી મારી હે. લઈએ ના તો પબ્લિક ને ખવડાવીએ હું, આપણે કોકની બાધા લેવી પડે. કમા પબ્લિક તો બહુ આવશે પણ આવક નહીં, આપણે મીટર ભરવાની વેળાય એવું થાય. પણ કેવું લઉં છું, વાણ ને કાકડા કરી નહીં લેતી. એ મારા રબારીના દીકરાને ફાવ નહીં. જે દાડો વેળા નથી એ દાડો હું ચેહર તારા જોડે ઉભી રહી. સાચું ખોટું? ઉપર આ પણ નેચે ધરાવતી એ દાડો હું ચેહર તારા જોડે ઉભી રહી. ઘેર ઊંઝી રહ્યો ઘેર, અને બરોબર ઘુમાયો વિચાર આવે કે મારી ચેહર ને હું કરું ને સારું લાગે, હું કરું મારી ચેહર રાજી થઈ જાય. આવા વર્તા જેને આવતા હોય તાળા આવી ચોધી ની નોટો ઉડું છું હું નાની મેહરની માતા. એવું એવો ભાવ છે. ભાવ એવો છે કે મારી ચેહર કોઈ નતું. મારા ઘેર મહિનો થઈ જતો તો હાજા હારા માણસો મરી જતા હતા. સાચું કો ખોટું? જે દાડો ભાઈ મરી ગયો ને, ભાઈ મરી ગયો એ દાડો હું ચેહર આવી હતી ને એવું બોલી હતી કજા આવાથી મરવા નહીં દઉં, જવાબદારી મારી છે. એ દાડો ધંધો નતો ભાઈ, એક ધંધો નતો ચાલતો, 10 રૂપિયાની આવક નથી. કેટલા ધંધા કરાયા? દેવાના ધંધા કરાયા ને. કેટલી દુકાનો કરી? 2 દુકાનો કરી અને ત્રીજી કરવાની છે. આવું બરોબર મારા રોમે લખી લીધું હોય. ખાવા નતું એ દાડો મેં ખાવા આલ્યું છે. તમે પાણી માજુ મી ચેહરે દૂધ આલ્યું છે, અને એ મારી મહેનત નું મેં લીધું છે. ચાઉ દીકરા કોઈ દાડો દુઃખ જેવા દાડા બધું, કોઈ દાડો પાહુ મેલું તો મારું નાઈણ મેં હોની કાળી નાગણી નું. જગતમાં દુનિયામાં સાબિત કરીને બતાવ્યું છે કે દેરો છે ગોમ નહીં જતો. જગતના વખા મટાડ્યા છે, જગતના દુઃખમાં બાગમી પડિયતના મકોડાની ચેહરે કર્યો છે. બોલાવ એટલે જગતના તૂટી ગયેલા શેડામી ચેહરે જોડિયાલ્યા છે. મરવા ને હર્યા એમને મી ચેહરે જીવાડ્યા છે. અને મારા ચેહરના કહેવાથી મેલા ઘેર આજ ખમાનો ખજાનો ભરાઈ ગયો છે. દર રવિવારે આ રાજધાનીમાં જે દાડો કોઈને ખબર નથી ને એ દાડો હું નાયણ મેહોરની માતા આટલી ઠાકલી લઈને બેસતી હતી. એવું મારો ભગવાન કહે છે. આ રબારી પૈસા ઉડાડે છે મારા ઉપર. જે કર્યું હોય, જે પડ્યા હોય એ તો કહેવાય ને. હા, જૂની દીકરા લે, હા, એ બધા હું નહીં માનતી. આ છીના રબારીને એક દાડો મેં ચેહરે એવું કીધું તું. આ ભાઈ મારા જોડે આવ્યો કે ચેહરમાં ગાયો લાવવી છે. સાચું ને? ચેહરમાં ગાયો લાવવી છે તે ગાયો હાલવાનો દોઢ હાલ ને. મેં કીધું તું શેઠ હતો તું ગાયો લાઈન કરે, હું તને ગાય દોતા નહીં ભાવે કે તને તારાથી ગાયો રખાઈ છે ને તું ગાયો લાગે મજૂરી કરવી પડશે. એ દાડો હું રબારીની માતા એવું બોલી હતી શેઠ હતો તો પાછો શેઠ ના બનાવું તો મારું નામ છે કે માતાજી શેઠ બનવા માટે રૂપિયા જોશે. મારી હોજવેણ ઘેર વખાની મારી હગુ વાલું બધું વહણ પડી ગયું છે. માતાજી કશું મારાથી થાય એમ છે નહીં. ભુવાનું કોમ બાધા હાલવાનું હોય ને ભુવાનું કોમ ખમા કહેવાનું હોય. પણ એ ભુવા પણ હું નહીં કરતી, હું ચેહર જગત કરતા જુદું ધોણું છું. એ દાડવાને એવું કીધું કે ઇકો ગાડી લાય કે માતાજી પૈસા નહીં. હું ચેહરે બોલી પૈસા મારો ભુવો હાલ છે. શું કઉ છું? ગાડી છોડાવવાનું ડીપી ના પૈસા મારો ભુવો હાલ છે. અને
તાર પાછા હાલવા વઈ તોય છૂટી, ના હાલવા વઈ તોય છૂટી. પણ ગાડીના પાછળ ટાઈગર દોરેલો હોય, ટાઈગર દોરેલી ગાડી પલટી મારી ગઈ હોય, એનો વીમો પાસ ના થયો હોય અને એ દાડાથી તારી પડતી આવી હોય તો ગાડીના પૈસા મારે બુવાના આલવાના. જા ગાડી છોડાને શેઠ ના બનાવું તો મારું નામ છે. જેવી જેના પારાની પુણ્ય છે ભણાય, અને જેવું જેના ધર્મનું બળ હશે એવું થાહ. હું નારાયણ મેહોણ ની માતા એવું કહું છું. એવું મારો ચેહરભાઈ નો રોમ કે છે. તમે કહો રવિવાર પતી તો સોમવાર થી ચાલુ થયું, બોલો હું કરું કયો? હવે તમે મને મટાડી તો ભરત ખબા આ 7 મહિનાનો અવસર મીચા માધર્યો છે ખબર છે? એનું કારણ એવું છે કે પબ્લિક આવે એનો વાંધો નહીં, પણ ડેરીએ ફેટ કટાવે એવા થઈ ગયો એનો અમારે કોઈ કોમ નહીં. છેલ્લા વર્ષથી આવે 30 વર્ષથી આવે છે. એનો છોકરો ને એમ જ છે કે આપણે જીવીએ તો હજી ચેહરમાં ના તો જ જવાનું. એ મારા આવવાની જરૂર છે. 10 હસી તો એ બહુ થઈ ગયા. હા, છેલ્લા વર્ષથી આવો છો બોલ. આવવાની મારે જરૂર છે. જે ફોનમાં જોઈને આવું છે એમનું મારું કોમ જ નહીં. એનું કારણ એ છે કે એમને એટલી જ ખબર છે કે બહુજી જબરું ધોણે છે. એમને એ ખબર નહીં કે મારી ચેહર જેવી છે. એ આજ હું હારું ધૂણું છું મારા જોડે આવશે, કાલ બીજો ધૂણશે ના જોડે, એવાનું નક્કી હું. પણ જેને મારી કાબરી વસાડી માતાને ઓળખી છે અને જે મને ચેહરને ઓળખતો છે, જેને એ ખબર છે કે હું નારાયણ મેહોણની માતા હું કરી શકું છું, જેને મારા આલેલા પરચોની ખબર છે, એ મારા હમી શરત જોડાની ના બરોબર હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એનો પજેરો ના લઉં તો મારું નાણિયા નાગરની